હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય ચેનલ. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ ઘઉંના લોટની કચોરી, જે એકદમ ક્રિસ્પી અને ખૂબ જ ટેસ્ટી બનશે, જેનું ફિલિંગ આપણે એક અલગ રીતે બનાવીશું. તો ચાલો વિડીયો સ્ટાર્ટ કરીએ. અને હા ફ્રેન્ડ્સ, વિડીયો સ્ટાર્ટ કરતાં પહેલાં તમને રિક્વેસ્ટ છે કે હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે રહેલા સબસ્ક્રાઈબ બટન ઉપર ક્લિક કરી દેજો અને સાથે રહેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેથી તમને મારી આવી જ નવી રેસીપીના વિડીયોના નોટિફિકેશન મળતા રહે. તો સૌથી પહેલાં તો અહીંયા મેં કચોરી બનાવવા માટે 1 કપ ઘઉંનો લોટ લીધો છે, જે આપણે રોટલી બનાવી છે એટલો લોટ લીધેલો છે. એની અંદર આપણે એડ કરી દઈશું સ્વાદ પ્રમાણે નમક, થોડા અજવાઈન એડ કરી દઈશું, અહીંયા 1 ટીસ્પૂન જેટલું મેં લાલ મરચું પાવડર એડ કરેલું છે, જેનાથી કલર ખૂબ જ સરસ આવશે. અને 1 ટેબલ સ્પૂન જેટલું ઘી લીધેલું છે મોણ માટે. તમે મોણ માટે તેલનો પણ ઉપયોગ કરી શકો છો, પણ ઘીથી કચોરી એકદમ ક્રિસ્પી બનશે. તો આ રીતે ઘીને હાથથી મિક્સ કરી દઈશું લોટની અંદર. તો ઘી આ રીતે મેં સરખી રીતે મિક્સ કરી દીધું છે. હવે એની અંદર આપણે એડ કરી દેવાના છે થોડા તલ, અને સાથે જ થોડા કાપેલા ધાણા ભાજી પણ એડ કરી દઈશું. એને પણ મિક્સ કરી દઈશું સરખી રીતે, અને થોડું થોડું પાણી એડ કરતા જઈ અને આપણે ડો તૈયાર કરી લઈશું. ડો આપણે રોટલીથી થોડો એવો કડક રાખવાનો છે. આપણે મેંદાના લોટની કચોરી તો બહુ ખાધી હશે, પણ ઘઉંના લોટની કચોરી એવી જ સરસ ક્રિસ્પી થાય છે, અને સાથે સાથે હેલ્ધી પણ હોય છે. તો આ રીતે મેં ડો તૈયાર કરી લીધો છે. તમે જોઈ શકો છો કઈ રીતનો ડો કરેલો છે મેં તૈયાર. હવે આને આપણે ઢાંકી અને સાઈડમાં રાખી દઈશું થોડી વાર માટે. ત્યાં સુધીમાં આપણે ફિલિંગ કરી લઈશું. તો ફિલિંગ બનાવવા માટે મેં એક પેન રાખી દીધી છે. એની અંદર આપણે એડ કરી દઈશું 1 ટેબલ સ્પૂન જેટલું ઓઇલ. વધારે ઓઇલ આપણે એડ નહીં કરીએ. ઓઇલ ગરમ થઈ જાય એટલે આપણે એની અંદર એડ કરી દેવાનું છે જીરું. અહીંયા મેં એક મરચું કાપીને રાખ્યું હતું, તો એને પણ એડ કરી દઈશું. તમે વધારે તીખું ખાવા માંગતા હોય તો તમે વધારે એડ કરી શકો છો મરચાંને. હવે અહીંયા મેં 3 કાંદા કાપીને રાખ્યા હતા. આ રીતે ચોપરમાં ચોપ કરી લીધા હતા. તમે હાથથી પણ કટ કરી શકો છો આ રીતે બારીક. તો એને પણ એડ કરી દઉં છું. કાંદાને થોડી વાર માટે સાતળી લઈશું આ રીતે. આ ફિલિંગ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. હવે એની અંદર આપણે મસાલાઓ એડ કરી દઈશું. તો પહેલાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું, થોડું હળદર એડ કરી દઈશું, થોડું લાલ મરચું પાવડર, થોડું મેં ધાણા જીરું પાવડર લીધું છે તો એને પણ એડ કરી દીધું છે. થોડો અહીંયા મેં આમચૂર પાવડર લીધેલો છે. આમચૂર પાવડરથી ખૂબ જ સારો ટેસ્ટ આવશે. તમારી પાસે આમચૂર પાવડર ના હોય તો તમે લીંબુને પણ એડ કરી શકો છો એની જગ્યાએ. હવે બધા મસાલાઓ સરખી રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા મસાલો સરસ રીતે મિક્સ થઈ ગયા છે અને ફિલિંગ ખૂબ જ સરસ બની ગયું છે. હવે અહીંયા આપણે ગેસની ફ્લેમને ઓફ કરી દઈશું. અહીંયા મેં ગાંઠિયા લીધેલા છે. તમે કોઈ પણ નમકીન આ રીતે લઈ શકો છો. એને આ રીતે ક્રશ કરી લેવાનું છે મિક્સી જારમાં. તો અહીંયા મેં ક્રશ કરી લીધું છે, તમે જોઈ શકો છો. હવે એને આપણે જે ફિલિંગ બનાવીને રાખ્યું હતું એની અંદર એડ કરી દેવાનું છે. તમારી પાસે કોઈ પણ ઘરનું કે બહારનું કોઈ પણ નમકીન હોય તેને તમે આ રીતે ક્રશ કરી અને આ રીતે ફિલિંગમાં એડ કરી શકો છો. ખૂબ જ સારો ટેસ્ટ આવે છે. થોડા મેં ધાણા ભાજી પણ એડ કરી દીધા છે. આ રીતે બધું મિક્સ કરી દેવાનું છે. તો અહીંયા આપણું ફિલિંગ, ચટપટું ફિલિંગ તૈયાર છે, તમે જોઈ શકો છો. હવે જે આપણે લોટ બાંધીને રાખ્યો હતો એને આપણે જોઈ લઈશું. તો લોટ સરસ રીતે સેટ થઈ ગયો છે. તો એને ઉપરથી થોડું તેલ લગાવી અને મસળી લેવાનો છે. લોટ મસળી લીધો છે તો એને આ રીતે લુવા બનાવી લેવાના છે. આ
આપણે જે સાઈઝની કચોરી બનાવી હોય એ રીતે આપણે લુવા બનાવી લઈશું. તો આ રીતે આપણે કચોરીનો શેપ આપી દઈશું હાથથી. અંદર જે આપણે ફિલિંગ બનાવીને રાખ્યું હતું એને એડ કરી દેવાનું છે. હવે આ રીતે હાથથી જે રીતે આપણે કચોરી પેક કરીએ એ રીતે પેક કરી દઈશું. ઉપરથી આ રીતે સરખી રીતે પેક કરી દેવાનું છે, જેથી ફ્રાય કરતી વખતે ખુલે નહીં. આ રીતે હાથથી થોડું દબાવી દેવાનું છે. તો આ રીતે આપણે બધી જ કચોરીઓ ભરી લેવાની છે. તો આ રીતે બધી જ કચોરી મેં અહીંયા ભરીને તૈયાર કરેલી છે. તમે જોઈ શકો છો. અહીંયાને તળવા માટે મેં તેલ પણ ગરમ કરી લીધું છે. કચોરી તળવામાં તેલ છે આપણે વધારે ગરમ નહીં કરીએ, એકદમ મીડિયમ કરવાનું છે. વધારે તેલ ગરમ કરશું તો કચોરી અંદરથી કાચી રહી જશે. તો આ રીતે એક પછી એક આપણે એડ કરતા જઈશું તેલની અંદર. તમે જોઈ શકો છો તેલ એકદમ હલકું ગરમ છે. હવે થોડી વાર માટે આપણે આ જ રીતે રહેવા દેવાની છે. કચોરીને હલાવશું નહીં. જેમ જેમ એ ફ્રાય થતી જશે ઉપર આવી જશે. કચોરી તળતી વખતે ગેસની ફ્લેમને આપણે લો રાખવાની છે અથવા તો મીડિયમ રાખીશું. જોઈ શકો છો કચોરી એની મેળે થોડી થોડી ઉપર આવી ગઈ છે અને સરસ રીતે ફૂલી પણ ગઈ છે. તો આ રીતે આપણે પલટાવી દઈશું એક વખત. સરસ મજાનો કલર પણ આવ્યો છે અને એકદમ ક્રિસ્પી પણ બની છે. તમે જોઈ શકો છો. આ રીતે પલટાવી અને બીજી બાજુ પણ સરખી રીતે આપણે ફ્રાય થવા દઈશું. તો અહીંયા કચોરી આપણી સરસ રીતે ફ્રાય થઈ ગઈ છે અને ફૂલી પણ ગઈ છે અને સરસ મજાનો કલર પણ આવ્યો છે અને ક્રિસ્પી પણ બની છે. તમે જોઈ શકો છો. તો આપણે બધી કચોરીઓ આપણે બહાર લઈ લેશું. તો અહીંયા કચોરી ફ્રેન્ડ્સ આપણી બનીને તૈયાર છે. તો આને ગરમા ગરમ તમે ચા સાથે કે આ રીતે ચટણી સાથે ખાઈ શકો છો. તો ફ્રેન્ડ્સ તમને આ રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. થેન્ક યુ. બાય બાય.